હલો, કેમ છે મિત્રો? આજે આપણે શું પાપડીની ઢોકળી, આપણે લીલી જે વાલોર પાપડી મળે છે એની આપણે આજે ઢોકળી બનાવીશું. તો એના માટે પહેલાં આપણે લોટ બાંધી લઈશું. મેં આ ઘઉંનો લોટ લીધો છે. આપણે રેગ્યુલર જે રોટલી કરીએ છીએ એ લોટ લીધો છે. એમાં મેં 3 મોટી ચમચી તેલ નાખ્યું છે. હવે એમાં નાખીશું આપણે થોડી અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 પિંચ જેટલો ગરમ મસાલો, ચમચી આપણે અજમો આપણે હાથેથી ક્રશ કરી અને નાખવાનું, એટલે એનો ટેસ્ટ સારો આવે. સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને આપણે પરોઠા જેવો લોટ બાંધી લઈશું. તો આપણો લોટ બંધાઈ અને તૈયાર છે. આવી રીતે આપણે થોડો કડક અને અટામણ વગર વણી શકાય એવો આપણે આ લોટ બાંધી દેવાનો. હવે એને આપણે ઢાંકી અને 5 થી 10 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ઢોકળીના વઘારની તૈયારી કરી લઈશું. આપણે ઢોકળી કુકરમાં બનાવવાના છીએ. હવે એમાં 2 મોટી ચમચી આપણે તેલ નાખીશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે અડધી નાની ચમચી અજમો એડ કરીશું. આપણો અજમો બરોબર ફૂટી જાય પછી મેં 2 મરચાંના આવી રીતે ટુકડા કરી લીધા છે, આપણે એ નાખીશું. 8 થી 10 કળી લસણ મેં આવી રીતે ખાણીમાં ખાંડી લીધું છે. હવે આપણે એ એડ કરીશું. 150 ગ્રામ જેવી પાપડી મેં ફોલી અને સમારી અને ધોઈ અને એકદમ ચોખ્ખી કરી લીધી છે. હવે આપણે એ એડ કરીશું. હવે આપણે આમાં મસાલો કરીશું. અડધાથી પણ ઓછી હળદર, અડધી નાની ચમચી આપણે મરચું, નાની ચમચી ધાણા જીરું, અડધાથી પણ ઓછી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. બધા જ મસાલા જો આવી રીતે આપણે કરી અને એને તેલમાં જ થોડા ચડી લેવાના, જેથી આપણી ઢોકળીનો કલર અને ટેસ્ટ એકદમ સરસ આવે. હવે આપણે એમાં ઉમેરવાનું છે પાણી. અહીંયા મેં 2.5 ગ્લાસ પાણી ઉમેર્યું છે. હવે નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું. હવે બધું મિક્સ કરી અને આપણે પાણી ઉકળે પછી આપણે ઢોકળી અંદર નાખવાની છે. ઢોકળી પાણી ઉકળે એટલે નાખવાની છે. ખીચડી નાખો, બહુ મસ્ત લાગે ઢોકળી. આ રીતે આપણે એક લુઓ લઈ અને એને સરસ આવી રીતે કરી લેવાનું. પછી આપણે એને વણી લેવાનું. આવી રીતે તમારો લોટ જો પ્રોપર બંધાયો હશે તો અટામણની જરૂર નહીં રહે અને આપણી ઢોકળી એકદમ સરસ ઇઝી રીતે આપણે વણી શકીશું. જો આપણું પાણી ઉકળવા આવ્યું છે, હવે આપણે ઢોકળી પણ આપણી અને એમાં હવે આપણે એને કાપી અને
પાણીમાં એડ કરી દઈશું. તમને અનુકૂળ હોય એવા શેપમાં નાના મોટા ટુકડામાં કાપી શકો છો. મેં અત્યારે ચોરસ ટુકડા કર્યા છે. આવી રીતે આપણે બધી ઢોકળી અંદર ઉમેરી દેવાની. આપણે એક ઢોકળી નાખીએ પછી આપણે ચમચો મારવાનું નહીં ભૂલી જવાનું. આપણે હલાવી જ લેવાની એને, જેથી કરીને બીજી ઢોકળી આપણે નાખીએ તો એક ઉપર એક ચોંટી ના જાય. જેટલી વાર આપણે ઢોકળી નાખીએ એટલી વાર આપણે ચમચો તો મારતું જ રહેવાનું, જેથી કરીને આપણી ઢોકળી ચોંટી ના જાય. જો તમે જોઈ શકો છો કે ઢોકળી આપણી એકદમ કલરફુલ દેખાઈ રહી છે. જો હવે આપણે બધી ઢોકળી નાખી દીધી છે. હવે આપણે એકદમ ધીમા ગેસ પર એને એક સીટી આવવા દેવાની છે. એક જ સીટીમાં આપણી ઢોકળી એકદમ પરફેક્ટ ખાવા લાયક થઈ જશે. ગેસની ફ્લેમ જો ફાસ્ટ રાખશો તો સીટી તરત ભરાઈ જશે, તો તમારી ઢોકળી કાચી રહેશે. એકદમ ધીમા ગેસ પર એને આપણે થવા દેવાની છે. જો તમે જોઈ શકો છો આપણી ઢોકળી એકદમ સરસ રીતે થઈ ગઈ છે. ચલો આપણે હવે એને સર્વ કરી લઈશું. તે પહેલાં આપણે થોડાક ધાણા ઉમેરી દઈશું. એમાં ધાણા ઉમેરી અને ફરીથી આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એને સર્વ કરી લઈશું. જો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી આપણી વાલોર ઢોકળી તૈયાર છે. તો તમે પણ આ રીતે બનાવજો. તમારા બાળકોને, તમારા પરિવારને એકવાર મારી રેસીપી આવી રીતે ટ્રાય કરી અને ખવડાવી જોજો. બહુ સરસ લાગશે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરીથી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.